સુરતના કતરગામ વિસ્તારમાં રહેતા દંપતીને મિત્રએ રૂપિયા ઉછીના નહીં આપતા દંપતીએ મિત્રની સોસાયટીમાં જઈ જાહેરમાં અર્ધનગ્ન થઈ ભારે તમાશો કર્યો. સોસાયટીના લોકોએ અસભ્ય વર્તન કરનાર મહિલા પુરુષને સોસાયટીની બહાર તગેડી કાઢ્યા. આ અંગે કતરગામ પોલીસમાં ગુનો પણ નોંધાયો છે, જેમાં પોલીસે આ બંનેની અટકાયત કરી છે. સુરતમાં મિત્રએ ઉછીના રૂપિયા ન આપતા પતિ પત્ની એવી હરકતો કરી જે સાંભળીને તમે પણ અચંબામાં મુકાઈ જશો. કતારગામમાં લલિતા ચોકડી પાસે નીલકંઠ સોસાયટી વિભાગ 2 માં રહેતા કલ્યાણીબેન જયસુખભાઈ ચાવડા મહિલા મૂળ અમરેલી ખંભાના વતની છે. તેમના પતિ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરે છે. જોકે છેલ્લા 3 વર્ષથી લકવાની બીમારીને કારણે તેઓ પથારી વર્ષ છે. આ દરમિયાન બાંધકામ તેઓ કોન્ટ્રાક્ટર હતા ત્યારે જ અમિત મોરી નામના યુવક સાથે તેમની મિત્રતા હતી, જે વારંવાર ઘરે પણ આવતો. આ દરમિયાન ગત 6 રોજ સાંજના સુમારે પતિ જયસુખ ચાવડા દીકરો દર્શન બાપા સીતારામ ચોક પાસેથી આવતા હોય ત્યારે અમિત મોરી તેઓને રસ્તામાં જ મળ્યો. 2 લાખ ઉછીના માંગ્યા હોય પરંતુ રૂપિયા નહીં આપે તો ઘરે ખાઈને ધમાલ કરવાની ધમકી પણ આપી. 9 સવારે મહિલાના પતિએ તેમના દીકરા સાથે કામાર્થ અમદાવાદ ગયા. આ દરમિયાન સાંજના સુમારે અમિત મોરીએ તેમની સોસાયટીમાં પહોંચી બૂમાબૂમ મચાવી. અમિત સોસાયટીમાં જ પેન્ટ અને શર્ટ કાઢી અર્ધનગ્ન થઈ ગયો. ઉપરાંત અમિત સાથે આવેલી તેની પત્નીએ પણ ટોપ ઉતારી નાખ્યું. અર્ધનગ્ન થઈ આ બંને ભારે તમાશા સાથે અશ્લીલ હરકત કરતા હતા, જેને લઈને સોસાયટીના રહીશો પણ શરમમાં મુકાઈ ગયા. રહીશો એકજૂથ થઈ બંનેને બહાર કાઢી મુકાયા. જોકે સમગ્ર મામલે કલ્યાણી ચાવડાએ કતરગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા અમિત મોરી સામે ગુનો નોંધીને અટકાયત થઈ છે. બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ, સુરત.